કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। કેમ છો બધા? મજામાં ને? આજે આપણે વિષય ગણિત ધોરણ 3 એનો ભાગ 3 આઈ બુકમાં પ્રકરણ નંબર 1 ક્યાંથી જોવું એના 10 પ્રશ્ન થઈ ગયા છે। આજે આપણે પ્રશ્ન નંબર 11 થી શરૂઆત કરવાની છે। તો પ્રશ્ન નંબર 11 માં કીધું છે બિંદુઓ જોડી આપેલી રંગોળીની ભાત તૈયાર કરો। એટલે કે આજે તમને રંગોળી આપી છે એવી જ રંગોળી આપણે દોરવાની છે। તો પહેલાં તો આપણે આ ઊભા ટપકા ગણીશું, ઊભા ને આડા 1 2 3 4 5 6 7 8 9 10 ને 11। તો 11 લેવાના, 1 2 3 4 5 6 7 8 9 10 ને 11। 11 થી લાઈન બનાવવાની આમ। પછી આમ ગણવાના 1 2 3 ક્યાં સુધી છે એ પણ 11 જ હશે। 1 2 3 4 ઊભા ને આડા બધા 11 જ લઈ લેવાના। 1 2 3 4 5 6 7 8 9 10 ને 11। અહીંયાથી પણ 11 લેવાના અને અહીંયાથી પણ। ચલો આટલું થઈ ગયું બાળ મિત્રો। હવે અહીંયા અંદર 1 2 અને 3 ટપકા લેવાના છે। અહીંયાથી 3 અહીંયાથી 3 અહીંયાથી 3 ને અહીંયાથી 3। ચલો બાળ મિત્રો આટલું કર્યું બધાએ। ત્યારબાદ અહીંયાથી આમ 3ની લાઈન કરવાની, અહીંયાથી આમ 3ની લાઈન કરવાની, આમ ને આમ બધી સાઈડ એવી રીતે 3 3 લઈ લેવાના છે। ચલો કરો બધા મારી સાથે, સ્કેલથી જ કરવાનું વ્યવસ્થિત થાય। ચલો આવી રીતે થઈ ગયું। હવે અહીંયા આપણે આમ કરીને આમ દીવા બનાવી દઈશું। હવે એના પછી 5 ટપકા લેવાના છે, 1 2 3 4 ને 5। 5 ટપકાની અહીંયાથી આમ લાઈન બનાવવાની છે। પછી અહીંયાથી પણ 5, 1 2 3 4 5। અહીંયાથી પણ 5 લેવાના, 1 2 3 4 5। અહીંયાથી પણ 5, અહીંયાથી પણ 5 થઈ ગયું। હવે આ અહીંયાથી આમ જોડવાનું, આ અહીંયાથી આમ, અહીંયાથી આવી રીતે, અહીંયાથી આવી રીતે જ આવશે એક એક ટપકા। અહીંયાથી 5 લેવાના, અહીંયાથી આમ, ચલો આટલું કર્યું બધા બાળ મિત્રોએ। ત્યારબાદ અહીંયાથી પણ આપણે આવી રીતે ત્રિકોણ બનાવવાના છે, જેમ અહીંયા ઉપર બનાવ્યા ને 3 3 ટપકાના એવી રીતે। અહીંયાથી આમ અને અહીંયાથી આવી રીતે, પછી અહીંયાથી આમ, અહીંયાથી આવી રીતે, પછી અહીંયાથી પણ આવી રીતે જ થશે। પછી અહીંયાથી આમ આવી રીતે થઈ ગયા ત્રિકોણ। હવે એની અંદર પણ આપણે દીવા બનાવવાના છે આમ। ચલો બની ગયા દીવા। હવે અહીંયાથી આપણે એક ગોળ બનાવવાનું છે વચ્ચે, આવી રીતે એક રૂપિયાનો સિક્કો લઈને ગોળ બનાવી દેવાનું। પછી એને અડીને આવી રીતે અડધું ગોળ બનાવવાનું છે, આવી રીતે, અહીંયાથી આવી રીતે અડધું ગોળ, અહીંયાથી આવી રીતે અડધું ગોળ, ત્યારબાદ અહીંયાથી આવી રીતે અડધું ગોળ। ચલો આ રીતે તમારી આ રંગોળી તૈયાર થઈ। આવડશે ને બાળ મિત્રો આ રીતે તમને દોરતા? ચલો ત્યારબાદ પ્રશ્ન નંબર 12 આપ્યો છે, નીચે આપેલી બિંદુઓની ગોઠવણમાં 2 ચોરસ 2 લંબચોરસ
એક ત્રિકોણ બનાવવા માટે આપેલી આકૃતિઓને પૂર્ણ કરો. એટલે કે બાળમિત્રો આ જે આકૃતિ આપી છે ને આપણને અડધી દોરેલી છે, તો આપણે એને પૂર્ણ કરવાની છે. તો અહીંયા આપણે ગણવાના ટપકા 1 2 3 4 5. તો અહીંયા પણ 1 2 3 4 5. તો પાંચે આપણે અહીંયા સ્કેલ લઈને આ લાઈન આવી રીતે બનાવી દેવાની. અહીંયાથી આમ પૂર્ણ કરી દેવાનું. આ લંબચોરસ થઈ ગયું પૂર્ણ. ત્યારબાદ અહીંયા ત્રિકોણ આપ્યું છે, તો ત્રિકોણ પણ આપણે આવી રીતે પૂર્ણ કરીશું. ચલો થઈ ગયું ત્રિકોણ. ત્યારબાદ ચોરસ આપ્યું છે, અહીંયાથી આવી રીતે થઈ ગયું. ત્યારબાદ આ પૂર્ણ કરવાનું છે. ક્યાં સુધી છે? અહીંયા સુધી. તો અહીંયાથી આપણે આડી લાઈન કરી દઈએ. ત્યારબાદ આ ઊભી લાઈન. ચલો થઈ ગયું. ત્યારબાદ અહીંયા ઊભી લાઈન કરી દેવાની અહીંયા. ત્યારબાદ અહીંયા આડી લાઈન. ચલો આ પણ લંબચોરસ તૈયાર થઈ ગયું. આવડે ને બાળ મિત્રો આવી રીતે તમને? ચલો હવે બધા મારી સાથે પેજ નંબર એના પછીનું એટલે કે પ્રશ્ન નંબર 13 કાઢશે. નંબર 13, નીચે આપેલ બિંદુઓની ગોઠવણીમાં નીચેની વસ્તુઓના ચિત્રો દોરો. તો આપણને અહીંયા શું આપ્યું છે બાળ મિત્રો? પતંગ. તો આપણે પતંગ બનાવવાનો છે. તો આપણે અહીંયા પતંગ બનાવીશું. અહીંયાથી આમ 3 લાઈન લઈશું, અહીંયાથી પણ આમ 3 ટપકાની લાઈન લઈશું. ત્યારબાદ નીચે પણ 3 લઈશું આવી રીતે, બરોબર. ત્યારબાદ એક એક ટપકા લઈ લેવાના. થઈ ગયો પતંગ તૈયાર. આવડે ને બાળ મિત્રો તમને પતંગ દોરતા? ત્યારબાદ છે તારો. તો આપણે તારો દોરવાનો છે. એક આમ સીધું ત્રિકોણ દોરવાનું ને એક પછી આમ થોડુંક આડું દોરવાનું, એટલે થઈ ગયો તારો. ચલો ત્યારબાદ છે ફૂલ. તો આપણે ફૂલ બનાવવાનું છે. ચલો આપણે ફૂલ બનાવીએ. આપણે પુસ્તકમાં ભણી જ ગયા છીએ આ બધું. આ બીજો રાઉન્ડ ચાલે છે આ બુકમાં. ચલો આ ફૂલ. ત્યારબાદ છે હોળી. તો આપણે હોળી બનાવવાની છે. આ થઈ ગઈ હોળી. ચલો ત્યારબાદ છે પ્રશ્ન નંબર 14, નીચે આપેલા ચિત્રો પૈકી કયા ચિત્રોમાં વચ્ચે દર્પણ મૂકતા ચિત્ર આખું પૂર્ણ રૂપે દેખાય છે? એટલે કે આ ચિત્ર છે એ ચિત્ર આપણે દર્પણમાં મૂકીએ તો આખું દેખાય, હોય અડધું. તો એવા કયા કયા ચિત્રો છે? તો એક છે ફૂલ. ફૂલ છે ને એ આપણે દર્પણમાં મૂકીશું, અડધો ભાગ તો આપણને આખું દેખાશે, એટલે અહીંયા ક લખવાનો જવાબમાં. ત્યારબાદ આ આખું નહીં દેખાય, કેમ કે એક વધારે છે ને એક ઓછું છે ને એક વધારે ભાગ છે, એટલે એ આખું નહીં દેખાય. પછી છે ગ. તો કમળ આપણે અડધું મૂકીશું તો એ આખું આપણને પૂર્ણ દર્પણમાં દેખાશે, તો અહીંયા આવશે ગ. ત્યારબાદ છે આ નહીં દેખાય, કેમ કે એની કળીઓ આઘી પાછી છે. એના પછી છે પાંદડું. તો પાંદડું આપણે અડધું દોરીને દર્પણમાં મૂકીશું તો આખું દોરાઈ જશે, તો અહીંયા આવશે ચ. એટલે કે ક, ગ અને ચ. આ ક, ગ અને ચ આ 3 ચિત્ર એવા છે કે જે આપણે દર્પણમાં મૂકતા આખા જોઈ શકશું. ત્યારબાદ છે બાળમિત્રો પ્રશ્ન નંબર 15, નીચેના ચિત્રમાંથી કયા ચિત્રમાં દર્પણ મૂકતા ચિત્ર સંપૂર્ણ મૂળ સ્વરૂપે નહીં દેખાય? એટલે કે સંપૂર્ણ મૂળ સ્વરૂપે આપણને ન દેખાય દર્પણમાં મૂકતા તેવા ચિત્ર આપણે લખવાના છે. તો પહેલું આપણને કપ આપ્યું છે. તો જો કપ બંને સાઈડ સરખું નથી, એક સાઈડ પકડવાનો આંકડીઓ છે એક સાઈડ નથી, બરોબર છે, એટલે આ દર્પણમાં મૂકીએ તો પણ એ સંપૂર્ણ મૂળ સ્વરૂપે દેખાય નહીં, એટલે નથી દેખાતા એવા આપણે લખવાના છે. તો ક આવશે પહેલું.
પછી ઘંટ છે, તો ઘંટ આપણે દેખાશે જો બંને બાજુ સરખું જ છે, અડધું કરીએ તો બંને બાજુ સરખું જ થાય. પછી પેન્સિલ છે, તો એ પણ અડધી કરીશું તો બંને બાજુ સરખી જ થશે. પછી આ જે ઘ આપેલું છે ઈયળ, એના આપણે અડધા ભાગ કરીશું તો બંને બાજુ સરખું નહીં આવે, એટલે એ અહીંયા આવશે કે એ સરખું નથી, સંપૂર્ણપણે સરખું દેખાતું નથી એમ દર્પણમાં. પછી ધ્વજ છે, તો ધ્વજમાં બી આપણે બે ભાગ કરીશું તો ઉપર ધ્વજ આવશે તો નીચે ખાલી લાકડી જ આવશે, એટલે એ પણ સંપૂર્ણ નહીં દેખાય. તો એમાં ચ પણ આવશે, સંપૂર્ણ દેખાશે નહીં. એટલે ક, ઘ અને ચ, ક, ઘ અને ચ આ ત્રણ ચિત્ર એવા છે કે તે સંપૂર્ણ મૂળ સ્વરૂપે દર્પણમાં દેખાતા નથી. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 16. નીચે તૂટક રેખા દ્વારા ચિત્રોના બે ભાગ કરવામાં આવ્યા છે. શું તે ચિત્રોને બરાબર એકસરખા દેખાય તેવા બે અડધા ભાગમાં વહેંચી શકાય? તો વહેંચી શકાતું હોય બાળમિત્રો તો એમાં હા લખવાનું, અને ન વહેંચી શકાતું હોય એકસરખા ભાગમાં તો એમાં લખવાનું છે ના. તો પહેલું આપણને બટન આપેલું છે, તો જો બટન એક બંને બાજુ સરખું છે, બંને બાજુ સરખું ભાગ વહેંચાય છે, તો બાળમિત્રો એના બોક્સમાં આવશે હા. તો તમારે લખવાનું છે હા. બધા બાળમિત્રોએ લખ્યું મારી સાથે? ચલો બીજું છે જી, તો બંને બાજુ જો સરખું નથી આવતું તો એમાં આપણે શું કરવાનું? ના. તો બધા બાળમિત્રો મારી સાથે લખો તો ના. ત્યારબાદ છે 8, તો 8માં પણ જો ઉપરનો ભાગ નાનો છે, નીચેનો મોટો છે, એટલે એક સરખા બે ભાગ થતા નથી, તો એમાં પણ આવશે ના. તો બધા બાળમિત્રો મારી સાથે લખો ના. ત્યારબાદ છે કીટલી, તો જો કીટલીમાં પણ એક બાજુ જે ચા આપણે નાખીએ એ નાચું છે ને એક બાજુ પકડવાનું છે, એટલે બંને બાજુ સરખા ભાગ થતા નથી, તો એના બોક્સમાં પણ આવશે જવાબ ના. ત્યારબાદ છે એક્સ, તો એક્સના સરખા ભાગ કરીએ તો બંને બાજુ સરખા થશે, તો એમાં આવશે હા. ત્યારબાદ છે 2, તો 2ના પણ બે સરખા ભાગ થતા નથી, એક બાજુ વળાંકવાળો છે ને એક બાજુ સીધો છે, તો એમાં પણ આવશે ના. બધા બાળમિત્રોએ લખ્યું મારી સાથે? ચલો ત્યારબાદ છે પ્રશ્ન નંબર 17. નીચે આપેલા ચિત્રોમાં ટપકાવાળી રેખા દરેક ચિત્રનો અડધો ભાગ દર્પણમાં બરાબર તેના જેવો જ દેખાય તે રીતે ભાગ પાડી શકશો તો હા, અને ન પાડી શકો તો ના. એટલે આપણને એવું કીધું છે બાળમિત્રો કે આમાં એકસરખા ભાગ પડતા હોય તો એમાં હા લખવાનું, ને એકસરખા ભાગ ન પડતા હોય તો એમાં લખવાનું છે ના. ચલો પહેલું ચિત્ર આપ્યું છે આપણને ચોરસનું, તો એના જો અહીંયા તૂટક રેખા આપી છે તો આ બાજુ અને આ બાજુ સરખા ભાગ નથી, આમ આડી તૂટક રેખા છે, એટલે એમાં પહેલામાં આવશે ના. ત્યારબાદ બીજું ચિત્ર છે લંબચોરસનું, તો જો એના એક સરખા ભાગ પડે છે, તો એમાં આવશે હા. ત્યારબાદ આના પણ એક સરખા ભાગ પડે છે, તો એમાં પણ આવશે હા. આના એક સરખા ભાગ પડતા નથી, જો ઉપરનો ભાગ નાનો છે અને નીચેનો પહોળો છે, એટલે એમાં આવશે ના. ટી એક સરખા ભાગ પડે છે, જો બંને બાજુ સરખું જ છે, તો અહીંયા આવશે હા. ત્યારબાદ એલ, તો એલના એક સરખા ભાગ પડતા નથી, કેમ કે અહીંયા ઉપર સીધી જ લીટી છે ને અહીંયા આડી છે, એટલે એમાં આવશે ના. ત્યારબાદ છે આઈસ્ક્રીમ જેવો આકાર છે, તો એના એક સરખા ભાગ પડતા નથી, કેમ કે નીચે વધુ છે ને ઉપર ઓછું છે, તો એમાં આવશે ના. ત્યારબાદ છે ત્રિકોણ, રોકેટ જેવું છે, તો એના પણ એક સરખા બે ભાગ પડે છે, બંને બાજુ સરખું છે, એટલે હા. પછી 9મા નંબરનું છે વૃક્ષ જેવું, તો એના એક સરખા ભાગ પડતા નથી, તો ત્યાં આવશે ના. ત્યારબાદ ક્રિસમસ ટ્રી છે, તો એના એક સરખા ભાગ પડે છે, તો ત્યાં જવાબમાં આવશે હા. ખબર પડી બાળમિત્રો તમને? એક સરખા બે ભાગ પડે તો જવાબમાં લખવાનું હા, અને એક સરખા બે ભાગ ન પડે તો જવાબમાં લખવાનું ના. આવડે છે ને બાળમિત્રો તમને? ચલો ત્યારબાદ છે પ્રશ્ન નંબર 18. ચલો પ્રશ્ન નંબર 18. અહીં આપેલા અક્ષરોને અડધા ભાગને જોઈ પૂર્ણ અક્ષર લખો. એટલે કે અડધો અક્ષર આપણને આપેલો છે ને, તો એ આપણે પૂર્ણ લખવાનો છે.
ચલો પહેલો અક્ષર કયો આપ્યો છે બાળ મિત્રો? તમને દેખાય છે? તો જો એ આપેલો છે, આવી રીતે આપણે પૂર્ણ કરીશું તો એ બનશે. તો અહીંયા લખવાનો છે એ. ત્યારબાદ કયો અક્ષર છે? તો જો આમ સી પૂર્ણ થાય તો અહીંયા લખવાનો સી. ત્યારબાદ કયો છે? તો જો એચ છે ને એચ, તો અહીંયા લખવાનું એચ. ત્યારબાદ કયો છે? તો યુ, તો અહીંયા લખવાનો યુ. ત્યારબાદ કયો છે? એક્સ, એક્સ છે તો અહીંયા લખવાનો એક્સ. એટલે કે અડધા અક્ષર આપણને આપ્યા છે પૂર્ણ કરવાના અને નીચેની ખાલી જગ્યામાં એ અક્ષર લખવાના છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 19. અહીં આપેલા ચિત્રોનો બીજો અડધો ભાગ દોરો અને વસ્તુઓ કઈ છે તેના નામ લખો. તો પહેલું બાળ મિત્રો શું આપ્યું છે? પતંગિયું. તો આપણે અહીંયા લખીશું પતંગિયું. બીજો દીવો. ત્રીજું બિલાડીનું મોઢું છે ને તો ત્યાં લખવાનું બિલાડી. પછી આ ચોથા નંબરનું છે એ તારો અને પછી છેલ્લું છે એ માછલી. ચલો હવે અધૂરા ચિત્ર છે આપણે પૂર્ણ કરવાના છે. આવી રીતે પતંગિયું તમારે પૂર્ણ કરી દેવાનું. ત્યારબાદ છે દીવો. તો દીવો પણ તમારે આવી રીતે પૂર્ણ કરી દેવાનો છે. ત્યારબાદ છે બિલાડીનું મોઢું. આવી રીતે પૂર્ણ કરવાનું. ત્યારબાદ છે સ્ટાર. આવી રીતે પૂર્ણ કરી દેવાનો. ત્યારબાદ છે માછલી. આવી રીતે માછલી પૂર્ણ કરી દેવાની. આવડે ને બાળ મિત્રો? ચલો ત્યારબાદ છે પ્રશ્ન નંબર 20. અડધા ભાગ દોરીને અક્ષર લખો. તો આ અડધો ભાગ તમારે આવી રીતે દોરી દેવાનો છે, જે આપણે આગળ કર્યો એવી રીતે જ. અને અહીંયા એનો અક્ષર છે એ લખી દેવાનો છે. ચલો આવડશે ને બધા બાળ મિત્રોને? આ છે ઓ, તો અહીંયા લખ્યો ઓ. આ છે ડબલ્યુ, તો અહીંયા લખ્યો ડબલ્યુ. આ છે એક્સ, તો અહીંયા લખવાનો એક્સ. આ છે કે, તો અહીંયા લખવાનો કે. ત્યાર પછી આ શું આપ્યું છે બાળ મિત્રો? આઈ આપ્યું છે, તો અહીંયા લખવાનું આઈ. ત્યારબાદ બાળ મિત્રો શું છે? અડધો ડી આપેલો છે, તો આપણે એ પૂર્ણ કર્યો, અહીંયા લખવાનો ડી. ત્યારબાદ છે ઈ, તો અહીંયા લખવાનો ઈ. આવડે ને બાળ મિત્રો? અધૂરા અક્ષર પૂર્ણ કરવાના અને નીચે લખવાના. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 21, જે આપણો આઈબુકનો છેલ્લો પ્રશ્ન છે. મોહરું બનાવવું. બાળ મિત્રો આપણે પુસ્તકમાં ભણ્યા ત્યારે મોહરું બનાવ્યું હતું ને, સેમ એ રીતે જ આ મોહરું બનાવવાનું છે કે બિલાડીનું મોહરું બનાવો. કાગળને વચ્ચેથી વાળો. એક કાગળ લેવાનો છે, એને આવી રીતે વચ્ચેથી વાળવાનો છે. પછી તેમાં આવું દોરવાનું છે બિલાડીનું મોઢું અડધા ભાગમાં, અને પછી કાતર વડે એને કાપી લેવાનું છે. પછી ગड्डीને ખોલવાની છે અને આંખ નાક બનાવવાના છે, અને હવે તેમાં રંગ પૂરવાનો છે. પછી એને રબર બેન્ડ બાંધી દેવાનો, એટલે મોહરું થઈ ગયું તૈયાર. બાળ મિત્રો અહીંયા આપણું પ્રકરણ નંબર 1 ક્યાંથી જોવું તે આઈબુકનું પૂર્ણ થયું છે. હવે પછીના વિડીયોમાં આપણે પુસ્તકનું પ્રકરણ નંબર 2 ની શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ.